વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું ખજૂર સેન્ડવિચ રોલ। આમાં આપણે ખજૂર અને બિસ્કિટનો ઉપયોગ કરીશું, તેથી તેને લોકો બિસ્કિટ રોલ પણ કહેતા હોય છે। અને આ ખજૂર રોલ બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે। તો તેના માટે 500 ગ્રામ ખજૂર લીધેલી છે। ખજૂર આપણે જે આ ખજૂર પાક માટેની ખજૂર આવે પોચી તે જ લીધેલી છે અને તેના બી નીકાળી તૈયાર કરેલી છે। અડધો કપ નાળિયેરનું છીણ, एक પેકેટ મેરીગોલ્ડ બિસ્કિટ ઓરેન્જ આવે તે લીધેલા છે, 2 ચમચી ડ્રાય ફ્રૂટ્સ, 2 ચમચી ઘી। હવે કડાઈ લઈ તેમાં 2 ચમચી ઘી નાખીશું। ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ખજૂરને નાખી દઈએ। આ રીતે ખજૂરને થોડી શેકીને તૈયાર કરી લઈએ। આપણે ગમે ત્યારે ખજૂર પાક બનાવતા હોય ત્યારે આપણે ખજૂર પોચી હોય તેવી જ લેવી, જેથી તે એકદમ સરસ ખજૂર પાક બનીને તૈયાર થાય છે। ખજૂર જ્યારે આપણે શેકાવા માટે નાખીએ ત્યારે થોડી હાર્ડ લાગે છે, પણ થોડી શેકાશે એટલે એકદમ સોફ્ટ બની જશે અને બધું જ એકદમ સરસ મિક્સ થઈ જશે। ખજૂરને આ રીતે ઘી સાથે શેકવાથી ખજૂર ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। તો આ રીતે આપણે ખજૂરને 4 મિનિટ માટે શેકીને તૈયાર કરી લઈએ ઘીમાં। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે ખજૂર સરસ એકરસ થઈ ગયો છે। હવે તેમાં આપણે કોપરાનું છીણ એડ કરી દઈએ। થોડું છીણ આપણે વધારીશું ગાર્નિશ માટે। બધું સરસ મિક્સ કરી લઈએ। હવે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ। ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ। બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને થોડી વાર માટે ઠંડુ કરી લઈએ, નીચે ઉતારી લઈએ। હવે મિશ્રણને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। હવે મિશ્રણ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે। હવે તેમાંથી આપણે રોલ બનાવી લઈએ। આ મેરીગોલ્ડ બિસ્કિટ છે ઓરેન્જ ફ્લેવરના। આ ફ્લેવરના બિસ્કિટ રોલ એકદમ સરસ લાગે છે। આ રીતે હાથમાં લઈ અને તેને આ રીતે આપણે પૂરી જે રીતે બનાવીએ એ રીતે બનાવી લઈએ। આ રીતે આપણે થેપીને તૈયાર કરી લઈએ। આ રીતે આપણે 3 તૈયાર કરીશું અને આપણે 2 બિસ્કિટ અંદર મૂકી અને 2 બિસ્કિટના રોલ બનાવીશું। 3ના પણ બનાવી શકાય, તે પણ થોડા વધારે મોટા થાય છે। તમને પસંદ હોય તો તમે 3 બિસ્કિટ મૂકીને પણ આ રીતે જ આપણે રોલ બનાવીએ તે રીતે જ બનાવી શકાય છે। હવે જે આપણે આ એક બનાવી છે પૂરી જેવું તે હાથમાં લઈશું અને તેના ઉપર આ રીતે બિસ્કિટ મૂકી દઈએ। એવી જ રીતે આપણે બીજી મૂકી દઈએ। એક બિસ્કિટ મૂકી દઈએ ફરી તેના ઉપર ખજૂરની જે આ પૂરી બનાવેલી છે તે મૂકી દઈએ અને તેને આ રીતે બરાબર ફરતું પેક કરી લઈએ। આ રીતે ફરતું જ બરાબર પેક કરી અને તેનો રોલ બનાવી લઈએ। આ રીતે રોલ બનાવવાથી ફટાફટ રોલ બની જાય છે। તો આપણો એક રોલ બનીને તૈયાર છે। તેને આપણે કોપરાના છીણમાં રગદોળી દઈએ। આ રોલ તૈયાર છે। એવી જ રીતે આપણે બીજા પણ રોલ તૈયાર કરીએ। એક બિસ્કિટનો રોલ પણ બનાવી શકાય, 2 બિસ્કિટ મૂકીને પણ બનાવી શકાય અને 3 બિસ્કિટ મૂકીને પણ રોલ આપણે બનાવી શકાય છે। તમને જે રીતે ગમે એ રીતે તૈયાર કરી શકાય। હવે આપણે ખજૂર બિસ્કિટ રોલ એકદમ સરસ તૈયાર છે। તેને આપણે થોડી વાર માટે ફ્રીજમાં મૂકીએ એટલે સરસ સેટ થઈ જશે। ત્યારબાદ તેને આપણે કટ કરી લઈએ। આ રીતે ફ્રીજમાં મૂકવાથી તે સરસ કટ થાય છે। તેને આપણે 1 કલાક માટે ફ્રીજમાં મૂકેલા હતા, એકદમ સરસ કટ થઈને તૈયાર છે। અને આની અંદર આપણે ઓરેન્જ બિસ્કિટ લીધા છે, તેની પણ ફ્લેવર એક સરસ આવે છે। આ જ રીતે આપણે બીજા રોલ બધા કટ કરીને તૈયાર કરી લઈએ। આ એક રોલ મેં 1 બિસ્કિટનો બનાવેલો છે, તે કટ કરીને બતાવી દઉં। આ રીતે પણ બનાવી શકાય છે। ખજૂર રોલ બધા કટ થઈને તૈયાર થઈ ગયા છે। તેને એક પ્લેટમાં લઈ લઈએ। તો તૈયાર છે ખજૂર બિસ્કિટ રોલ।
તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને અને તમારા બાળકોને જરૂરથી પસંદ આવશે. અને આ રેસીપી બનાવો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.